हाय फ्रेंड, केम छो? नमस्ते, जय श्री कृष्ण। बधा ज मजामां छो एवी आशाथी आजनो विडियो स्टार्ट करीए छीए। आजना विडियोमां आपणे होम हेक्स अने किचन हेक्स जोईशुं अने साथे साथ केवी रीते इफेक्टिव आप क्लीनिंग करी शको तेनो हेक पण जोईशुं। तमे जोई शको छो आ मारी जे किचन छे एनो काउंटर टॉपनी नीचे आ रीतनी जग्या छे। पहेला शुं हतुं के आ पेक हती, पण पेक होवाने कारणे नीचे क्लीनिंग वगैरह सरस रीते नहोतुं थतुं, तो मैंने आ नीचेथी पेनल छे निकाळी दीधी અને પછી જે આપણે નકામા અને જે કાઢી નાખ્યા હોય એવા મોજા લેવાના છે, સોક્સ લેવાના છે અને પછી આપણે લેશું એક સાવરણી અને પછી સાવરણીને આપણે પહેરાવી દેશું આ સોક્સને અને મિનિટોમાં તમારી ક્લિનિંગ થઈ જશે। ના લાગશે મહેનત, ના લાગશે ટાઈમ। તો આવી જ રીતે જે પણ મોજા તમારા ઘરમાં પડ્યા હોય નકામા એને આવી રીતે શ્રાવણીના જે સ્ટાર્ટિંગ વાળો પાર્ટ છે એમાં તમારે પહેરાવી દેવાના છે। અને આ મોજા થોડા છે એ કોટનના નથી અને નીચે થોડા લાંબા થઈ ગયા છે, એમ કે પોળા થઈ ગયા છે, એટલે માટે મેં અહીંયા સેફ્ટી પિનનો યુઝ કર્યો છે જેથી કરીને આ નીકળે નહીં। પછી છાંટવાનું છે થોડું એવું પાણી, બહુ પાણી છાંટવાનું નથી, વરના તો શું થશે, ભીનું થઈ જાય છે વધારે પડતું। અને પછી જ્યાં પણ તમારા ઘરમાં તમારો હાથ છે ક્લીન કરવા માટે પહોંચતો ના હોય કે તમારે જે બહાર જે મોંઘા ક્લીનર આવે છે, મીન્સ કે ક્લીનર આવા ટૂલ્સ આવે છે મોપિંગ કરવા માટેના, ડસ્ટિંગ કરવા માટેને, એ લેવા ના હોય તો આ એક સરસ મજાનો ઘરેલું જુગાડ છે। અને સાવરણી જે મોટી લેશો એમ તમારા જ્યાં પણ પાર્ટમાં તમારા ઘરના જો ઊંડે સુધી સફાઈ કરવી હોય તો આ પહોંચી જશે। અહીંયા ડસ્ટિંગ પણ થઈ જશે અને મોપિંગ પણ થઈ જશે ને તમારું કામ બહુ બધું સહેલું થઈ જશે। અને સેકન્ડ આઈડિયા આ છે કે આપણે કોઈ પણ જે ભૂકી ચાની હોય કે પછી ગમે એ વસ્તુ લઈએ તો આવી બધી બરણીઓ પ્લાસ્ટિકની આવતી હોય છે, કાચની પણ આમાં ચાલી શકે। આમાં એક પાંદડું લીધું છે, આર્ટિફિશિયલ લીવ્સ પણ તમે લઈ શકો છો અને આવી રીતે તમારે ફેવિકોલ લગાવી મિડલમાં લગાવી દેવાનું છે। મારે એક સાઈડ લગાવવું હતું, તમે ચાહો તો જે બેક સાઈડ છે ત્યાં પણ લગાવી શકો છો। અને આમાં મેં કલર કર્યો છે, તમે ચાહો તો કોઈ પેટર્ન વગેરે કરી શકો છો। આ કલરનો મેં એક્રિલિક બેઝ કલર લીધો છે, એક સ્પોન્જ લીધું છે અને પછી નીચે આવો જે કોપર પણ નહીં, કોપર એન્ડ રેડ મિક્સ હોય એવો કલર મેં ચૂઝ કર્યો છે। અને બસ આવી રીતે ટેપ કરી અને પૂરા જ બરણીમાં આપણે કરી લેશું। તમે ચાહો તો પહેલાં જેસો પણ અપ્લાય કરી શકો છો યા પહેલાં કોઈ પણ વ્હાઇટ કોટ કરી દો કલરનો અને પછી આ કલર એપ્લાય કરો તો પણ ચાલે। તો આવી રીતે બધા જમાં કલર થઈ ગયો છે, તમે જોઈ શકો છો। અને હવે આપણે ઉપરની તરફ કલર કરીશું, તો મેં અહીંયા આવી રીતનો એક ગ્રીન કલર યુઝ કર્યો છે, પણ એક્રિલિક કલર જ છે, તો તમે તમારા ચોઈસને મુતાબિક કલર લઈ શકો છો। હવે આ થઈ ગયું છે, આને થોડી વાર ડ્રાય થવા દઈશું અને ડ્રાય થવા બાદ તમે જે નીચે લીવ્સ લગાવ્યું છે એને તમારે કાઢી લેવાનું છે, વધારે નહીં રાખવાનું, નહીંતર ફેવિકોલ જે છે નીચેનો સુકાઈ જશે તો એ પછી નીકળશે નહીં અને આવી રીતની એક ડિઝાઇન બનીને રેડી થઈ જશે અને એક ટ્રાન્સપરન્ટ લુક પણ આવશે। તો અહીંયા ફેવિકોલને પણ મેં આવી રીતે સ્પોન્જથી નીકાળી દીધો હતો, એકદમ ક્લીન કરી દીધો છે। પછી આપણે શું કરવાનું છે, જે આ લીવ શેપ બન્યો છે એના જે કોર્નર છે એની ઉપર આપણે કોઈ પણ પેટર્ન બનાવવાની છે યા કોઈ પણ વસ્તુ તમે સ્ટોન હોય કે કોઈ મિરર વગેરે હોય યા લેસ પણ લગાવી શકો છો। અહીંયા અમારી પાસે આ રીતના જે શેપના મિરર પડ્યા હતા એ મેં લગાવી લીધા છે। અને આવી રીતે લગાવ્યા પછી અહીંયા તમને ફેવિકોલ દેખાશે પણ પછી સુકાઈ જશે એટલે સરસ મજાનું ફિનિશિંગ આવી જશે। અને આમાં શું છે કે તમે થોડો ટાઈમ લો તો વધારે સારું, કેમ કે આમાં ટાઈમ લાગી શકે છે, પરંતુ તમારી જે તમે ફેંકી દેવાના હતા એ બરણી તમારે એક સરસ મજાના ફ્લાવર વાસમાં કન્વર્ટ થઈ જશે। અને જે પણ વસ્તુ આપણે નકામી ચીજોથી બનાવીએ, ઘરમાં જ પડી હોય એ વસ્તુથી બનાવીએ અને આપણે હાથોથી બનાવીએ એની મજા જ કંઈ ઓર હોય છે। તો બસ આવા જ વિડીયો મારી ચેનલમાં આવતા રહેશે અને તમને જો પસંદ આવતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે ઘંટડીવાળું બેલ છે એને ઓલમાં કન્વર્ટ કરી દેજો। અને સુકાયા પછી કંઈક આવો લુક આવે છે અને પછી જે પણ આર્ટિફિશિયલ જે ફ્લાવર્સ આપણી પાસે હોય છે
એ આપણે આમાં લગાવી દીધા છે. અંદર ફેરી લાઇટ લગાવી દીધી છે અને નાઇટ વ્યૂ પણ મેં તમને બતાવી દીધો છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરી દો અને પ્લીઝ વિડીયોને અત્યારે જ લાઇક કરી દેજો. થેન્ક્સ ફોર વોચિંગ.